गिफ्ट सीटी में दारूनी परमिट पर ऋषिकेश पटेल नु निवेदन, कहूं कि राज्य सरकार हमेशा राज्य की प्रगति माटे निर्णय करे छे। गुजरात की आर्थिक प्रगति माटे निर्णय लेवामां आव्यो छे। बाहर थी आवी लोको अहीं काम करे छे। कृषि मंत्री राघवजी पटेल नु लीकर परमिट पर निवेदन, कहूं कि राज्य सरकार ना निर्णय ने हूँ आवकारू छू। गिफ्ट सीटी की जरूरियातों ने लईने आ निर्णय लेवायो। अन्य शहरों माटे उठेली मांग अंगे सरकार विचारणा करशे। लीकर परमिट पर कांग्रेस ना प्रहार ने लई अने राघवजी पटेले कहूं छे कि कांग्रेस ना आरोपों ने हूँ फगावू छू। राज्य हित में शू निर्णय करवो ए अमारू काम। अन्य जगह दारू की छूट आपवी के नहीं तेनी मने खबर नथी। डायमंड एसोसिएशन ना चेयरमैन दिनेश नावड़िया गिफ्ट सीटी में दारू की छूट मुद्दे कहूं है कि ड्राई स्टेट में छूटछाट न हो एवं लोगों मानवू है। दारू पीवू ए व्यक्तिगत निर्णय है। विदेश छाश की जेम आल्कोहोल ले छे। गिफ्ट सीटी में दारू की छूट मुद्दे केटलाक लोको निर्णय विरोध में तो केटलाक समर्थन में। लोगों कहूं कि गिफ्ट सीटी में दारू की छूट निर्णय योग्य। हवे गिफ्ट सीटी में वधु बिजनेस ग्रोथ थशे। सूरत में गिफ्ट सीटी की जेम लीकर परमिशन आप मांग उठी है। वेपारी कहूं कि सूरत ड्रीम सीटी में सरकार छूटछाट आपवी जोईए। विदेशी वेपारी आल्कोहोल ने वधारे प्राधान्य आपता होय छे। लीकर परमिट मुद्दे आरोग्य मंत्री ऋषिकेश पटेल नु मोटू निवेदन, लीकर परमिट अन्य स्थले आपवानो विचार नथी। गिफ्ट सीटी में सरकारे गईकाले लीकर परमिट नी जाहेरात करी। तो लीकर परमिट मुद्दे गेनीबेनना सरकार पर प्रहार, कहूं कि गिफ्ट सीटी में दारू पीवानी छूट आपी तो निंदनीय बाबत है। कोई पण दारू पीने पकड़ाशे तो कहेशे गिफ्ट सीटी में दारू पीधो, दारूड़ियाने सरकारे गुजरात में ज व्यवस्था करी आपी। बोटाद धारासभ्य उमेश मकवाणाए सीएम ने पत्र लख्यो, तात्कालिक असर थी लीकर सेवन पर रोक लगावा मांग करी। कहूं कि गांधीना गुजरात में लीकर परमिट अयोग्य। गुजरात की अस्मिता नु घोर अपमान कही शकाय तेवी स्थिति उभी थवा जई रही है। गांधीना गुजरात में दरेक गुजराती नु आ घोर अपमान है। गुजरात की जनता की लागणी दुभाई शके तेवू कृत्य थवा जई रह्यु छे। गिफ्ट सीटी में दारू परमिट मुद्दे ऋषि भारती बापू नु निवेदन, कहूं कि गांधीना गुजरात में लीकर परमिट अयोग्य है। दारूनु सेवन स्वास्थ्य और समाज बन्ने माटे हानिकारक, आ संतोनी भूमि है, आवो निर्णय अयोग्य। लीकर परमिट मुद्दे गुजरात विद्यापीठ वाइस चेयरमैन भरत जोशी नु निवेदन, गांधीजीए दारूनो प्रतिबंध करेल छे। दारूबंदी गुजरात में एटले टकी के गांधीनु गुजरात है। गुजरात विद्यापीठ में तो झीरो टॉलरेंस पॉलिसी है। तो गुजरात विद्यापीठ विद्यार्थीओं गिफ्ट सीटी में दारू ने छूट ने वखोड़ी काढ़ी है। विद्यार्थीओं विरोध नोंधावी ने कहूं कि गांधी गुजरात में आ खूब ज खराब बाबत। देश में गुजरात एकज एवं राज्य के ज्या दारू की छूट नती। सिद्धसर उमियाधाम प्रमुख जीराम पटेल आपी शके छे राजीनामु। 6 जान्युआरी बैठक में ठराव पसार थई शके छे। जीराम सहित 4 ट्रस्टी की मुद्दत अने वयमर्यादा पूर्ण थई रही छे। सिद्धसर में 75 वर्ष की वयमर्यादा ने कारणे पदे न रहेवानो छे ठराव। गुजरात हाईकोर्टना बार एसोसिएशननी चूंटणीनो परिणाम जाहेर थयुं छे। ब्रिजेश त्रिवेदी प्रमुख बन्या तो विराट पोपट प्रमुख बन्या छे। सेक्रेटरीनी रेसमां हार्दिक ब्रह्मभट्टनो विजय थयो, तेमज जॉइंट सेक्रेटरी तरीके भाविक पंड्या अने खजानची दर्शनाबेन दवे। डायमंड एसोसिएशनना चेरमेन दिनेश नावड़ियानु निवेदन, डायमंड बुर्स विश्वनु सौथी मोटू हब छे। विदेशना बायरो माटे आ प्रश्न लड़वानो छे। गिफ्ट सीटीमां तमाम प्रकारना बिजनेस छे। सरकारे बजेटमां पण छूटछाट आपवी छे। सूरत में ब्रिज पर आपघात रोकवा प्रयास, आखरे लोखंड की रेलिंग फरते तार फेंसिंग कराई है। आपघात रोकवा लोखंड की रेलिंग फरते फेंसिंग कर रेलिंग कूदी तापी में भूसको मारता था। राष्ट्रीय सुरक्षा यूनिवर्सिटी में दीक्षांत समारोह योजायो। विदेश मंत्री डॉक्टर एस जयशंकर उपस्थित रहा। समारोह में कुल 414 विद्यार्थियों ने पुरस्कृत कराया। 12 विद्यार्थियों ने मेडल एनायत कराया। अमदावादना साइंस सिटी में विज्ञान सम्मेलन 2023 नु आयोजन, कार्यक्रम में इसरोना चेयरमैन एस सोमनाथ हाजर रहा। एस सोमनाथे कहूं छे कि आपणे फेलियर माथी शीख्या छीए कि चंद्रयान 3 सफल प्रोजेक्ट छे। लीकर परमिट मुद्दे सूरतनी महिलाओं नुं निवेदन, दारूनुं सेवन स्वास्थ्य माटे हानिकारक। युवा वयथी अनेक जीवलेण बीमारीओ थशे। गुजरात में दारूबंदी रहेवी ज जोईए।
भरूचमां सीएमना हस्ते प्री वाइब्रंट समिटनी शुरुआत। सीएमए कहूं छे के रोड रस्ता सहित चार कामों ने मंजूरी आपी केमिकल इंडस्ट्री ने 1 ट्रिलियन पर पहुंचाड़वानो लक्ष्यांक। आज विश्वना देशों की नजर भारत तरफ छे। सीएम भूपेन्द्र पटेले वधुमां कहूं छे के विश्व में जे बेस्ट होय ते गुजरात में होय तेवी नरेन्द्र भाई नी नेम। आ वखते गेटवे टू द फ्यूचर ने थीम पर वाइब्रंट समिट। आ समिट योग्य समय थई रही छे। आणंद एसटी डेपो मैनेजर और कंट्रोलर बेदरकारी दाखवता सस्पेंड करवामां आव्या। वाहन व्यवहार मंत्री हर्ष संघवीए ओचिंती मुलाकात लई सपाटो बोलाव्यो। हर्ष संघवीनी मुलाकात टाणे रखड़ता ढोर वच्चे आव्या हता। મહેસાણામાં અધિકારીઓના જાસૂસી કાંડમાં ખુલાસો થયો છે। રાજ્યસભાના અધિકારીઓની માહિતી ગ્રુપમાં શેર થતી હતી। વોટ્સઅપના 5 ગ્રુપમાં 1236 લોકોને માહિતી અપાતી। જય શ્રી રામ નામના ગ્રુપમાં 438 મેમ્બરને અપાતી હતી માહિતી। ભરૂચ દહેજ રેલવે ટ્રેક ઉપર ટ્રેક ફ્રેક્ચરના કારણે રૂટનો રેલ વ્યવહાર પ્રભાવિત થયો છે। ટેકનિકલ ટીમે ઘટનાસ્થળે પહોંચી મુલાકાત કરી। મુંબઈ દિલ્હી રેલ વ્યવહારને કોઈ અસર નહીં। बनासकांठा जिल्लानी सौथी मोटी होस्पिटल थराद में बनशे। शंकर चौधरीए कहूं के होस्पिटलनू जान्युआरी में थशे खातमुहूर्त। विकसित भारत संकल्प यात्रा में विधानसभा अध्यक्षनी आ मोटी जाहेरात। गांधीनगरना शाहपुर गामे विकसित भारत संकल्प यात्रा योजाई। लाभार्थीओने सरकारी सहाय अने माहिती अपाई। निरीक्षण माटे केन्द्रीय सरकारना अधिकारीओ गुजरात में आव्या। પીએમઓના પ્રિન્સિપલ સેક્રેટરી પીકે મિશ્રાનું નિવેદન, કહ્યું કે લાભાર્થીઓ લાભથી વંચિત ન રહે તે બાબતે મહત્વનું આયોજન કરવામાં આવ્યું। મહેસાણાના ખેરાલુમાં યુરિયા ખાતરની ઘટ, યુરિયા ખાતરનું વેચાણ કરતી સંસ્થાની પાસે ખાતરની ઘટ, તો બીજી બાજુ લેભાગુ તત્વો દ્વારા ખાતરનું બ્લેકમાં વેચાણ। લેભાગુઓ બ્લેકમાં 400 રૂપિયાના ભાવે ખાતર વેચે છે। મોરબીમાં સિરામિક એકમોમાં જીએસટીના દરોડા, લગધીરપુર રોડ ઉપરના સોરિયો સિરામિકમાં દરોડા પાડવામાં આવ્યા છે। જીએસટી વિભાગે મોબાઈલ લેપટોપ કબજે કર્યા। દરોડા દરમિયાન દસ્તાવેજી પુરાવા પણ મળી આવ્યા। મોટા પ્રમાણમાં જીએસટી ચોરી સામે આવે તેવી શક્યતા। ભાવનગરમાં 400 કરોડના બોગસ બિલિંગ કૌભાંડમાં ખુલાસો થયો છે। જામનગરના પરાગ હરિયાણીએ કૌભાંડ કર્યાનો ખુલાસો થયો। બોગસ બિલિંગ કૌભાંડમાં ભાવનગર અને અલંગનો મોટો હિસ્સો। પરાગે 67.72 કરોડની ખોટી વેરા શાખા લીધી હોવાનું તપાસમાં ખુલ્યું। દ્વારકામાં અહિરાણી મહારાસનું 2 દિવસીય આયોજન। 37,000થી વધુ અહિરાણીઓ રાસ રમી ઇતિહાસ રચશે। 1 લાખથી વધુ લોકો મહારાસના બનશે સાક્ષી। અહિરાણી સંગઠને મંદિરથી મેદાન સુધી સફાઈ કરી। રાજકોટમાં લાયન સફારી પાર્ક બનશે। કેન્દ્ર સરકાર અને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટીએ મંજૂરી આપી છે। 2026માં જીપમાં બેસી લોકો સિંહ દર્શન કરી શકશે। 30 કરોડના ખર્ચે 33 હેક્ટરમાં સફારી પાર્ક બનશે। મનપા 2.5 વર્ષમાં પ્રોજેક્ટ પૂરો કરી શકશે। ધોરાજીથી જામકંડોરણા સુધીનો 18 કિલોમીટરનો મુખ્ય નેશનલ માર્ગ ખરાબ હાલતમાં દેખાતા વાહન ચાલકોને ભારે હાલાકી, મુશ્કેલીનો સામનો કરતા લોકો। સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓ ખનન કરેલા ખાડા તંત્ર પૂરશે। પોલીસ બંદોબસ્ત સાથે કામગીરી હાથ ધરાય। એસપીએ કહ્યું કે કામગીરીમાં ગેરકાનૂની પ્રવૃત્તિ નહીં ચલાવી લેવાય। જામનગરની હોસ્પિટલમાં આગ મામલે ખુલાસો થયો છે। બીડીથી હોસ્પિટલમાં આગ લાગી હોવાનું અનુમાન। બેડ નીચેથી બીડીનું પેકેટ અને બાકસની સળીઓ મળી આવી। આગ મુદ્દે હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટે કરી સ્પષ્ટતા। વલસાડ હાઈવે ઉપર અકસ્માતમાં એકનું મોત થયું છે। હોટેલ સાઈ ચરણ નજીક અકસ્માત સર્જાયો। ટ્રક ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો। બાઇક ચાલકનું ઘટનાસ્થળે થયું મોત। સુરતના નાનપુરમાં શ્વાને વિદ્યાર્થી પર કર્યો હુમલો। રખડતા શ્વાને વિદ્યાર્થીને બચકા ભર્યા। વિદ્યાર્થીને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો। ઈડરના મહાકાલેશ્વર રોડ ઉપર દીપડાનું આતંક। રાત્રિના સમયે દીપડો પશુઓનું મારણ કરતો હોવાથી લોકોમાં ભયનો માહોલ। દીપડાના પંજા ખેતરમાં જોવા મળ્યા। ફોરેસ્ટ વિભાગ દ્વારા પેટ્રોલિંગ ન થતું હોવાની સ્થાનિકોની ફરિયાદ। સુરતના પાંડેસરામાં ગુમ થયેલી બાળકી મળી। નવી સિવિલ 4 રસ્તા પાસેથી બાળકી મળી આવી। બાળકી પર દુષ્કર્મ થયું હોવાની આશંકા। બાળકીને બ્લીડિંગ થતું હોવાની કારણે દુષ્કર્મની શંકા વ્યક્ત કરવામાં આવી। અજાણ્યો રિક્ષા ચાલક બાળકીને ઉઠાવી ગયો હતો।
સુરતના માસમા ગામે આવેલી પિંકી ગેસ એજન્સીમાંથી ગેસ ચોરી ઝડપાય છે. એલસીબીના દરોડા દરમિયાન 878 ગેસની બોટલ સહિત 29 લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો. પોલીસે ઘટનાસ્થળેથી 4 લોકોની અટકાયત કરી. વલસાડમાં સિટી બસના ડ્રાઈવરની બબાલમાં સિટી બસ સેવા ખોરવાય છે. દારૂના નશામાં આવેલા બસના બે ડ્રાઈવરોએ ધમાલ મચાવી સિટી બસના અન્ય એક ડ્રાઈવરને માર માર્યો. પીધેલા ડ્રાઈવરને ફરજ મુક્ત કરાતા ડ્રાઈવરનું કારસ્તાન, તમામ બસોની ચાવી લઈ અને દારૂડિયો ડ્રાઈવર ફરાર. ચાલકો સુધી સિટી બસ સેવા ખોરવાય. સુરતમાં ચિરાગ ભરવાડ ગેંગ ગુજસી કોટ હેઠળ કાર્યવાહી. ફાઇનાન્સની આડમાં ગોરખધંધા કરતી હતી આ ગેંગ. હત્યાની કોશિશ, ધમકી અને ખંડણીને લઈને કાર્યવાહી કરવામાં આવી છે. વ્યાજખોરીના સહિત 21 ગુનાનો ઇતિહાસ. ભાજપના રાષ્ટ્રીય પદાધિકારીઓની બેઠકનો બીજો દિવસ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા બેઠકમાં હાજર. લોકસભા ચૂંટણીને લઈ ભાજપનું મંથન. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પર ચર્ચા. કોંગ્રેસે લોકસભા ચૂંટણી માટે મેનિફેસ્ટો કમિટી બનાવી છે. પી ચિદમ્બરમને કમિટીના અધ્યક્ષ બનાવવામાં આવ્યા. કમિટીમાં ટીએસ સિંહ દેવ સહિત નેતાઓનો સમાવેશ. પ્રિયંકા ગાંધી, સિદ્ધાર્થ મૈયા, શશી થરૂર, આનંદ શર્મા અને જયરામ રમેશનો સમાવેશ. કર્ણાટકમાં ફરીથી હિજાબ પર રાજકીય દંગલ. કર્ણાટક સરકારે હિજાબ પર પ્રતિબંધ દૂર કરવાનો નિર્ણય કર્યો. કર્ણાટકમાં શાળા કોલેજોમાં હિજાબ પર લગાવવામાં આવ્યો હતો પ્રતિબંધ. હિજાબ પર પ્રતિબંધ હટાવવાનો અધિકારીઓએ આપ્યો છે નિર્દેશ. કર્ણાટકમાં હિજાબ મુદ્દે રાજકીય પક્ષોમાં જુબાની જંગ શરૂ થયો. ભાજપે કહ્યું કે સરકાર યુવાઓ વચ્ચે ભાગલા પડાવી રહી છે. શૈક્ષણિક સંસ્થાઓમાં ધર્મનિરપેક્ષતા મુદ્દે ચિંતા. તો કોંગ્રેસે કહ્યું કે સરકારે કાયદાની જોગવાઈમાં રહી અને કર્યો નિર્ણય. અમરેલીમાં પીએમ વિશે અભદ્ર ટિપ્પણી મુદ્દે વિરોધ પ્રદર્શન. બીજેપી ધારાસભ્ય મહેશ કસવાળાની આગેવાનીમાં વિરોધ. વિરજી ઠુંબરના પુતળાનું દહન કરે તે પહેલા જ ભાજપના કાર્યકર્તાઓની અટકાયત કરાઈ. દાદરાનગર હવેલીના રાજકારણમાં ગરમાવો. સાંસદ કલાબેન ડેલકરે પીએમ મોદીની સાથે કરી મુલાકાત. કલાબેન ડેલકર ભાજપમાં જોડાય તેવી અટકળો તેજ. કલાબેન ડેલકર પૂર્વ સાંસદ સ્વર્ગવાસ મોહન ડેલકરના પત્ની છે. આણંદના પેટલાદ નગરપાલિકા મેદાન ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો. સાંસદ નીતિશભાઈ પટેલ દ્વારા રથનું સ્વાગત કરાયું. વિવિધ વિભાગના કર્મચારીઓ રહ્યા ઉપસ્થિત. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ JN1ના કુલ 22 કેસ નોંધાયા. 21 કેસ ગોવામાં, 1 કેસ કેરળમાં નોંધાયો. તો નવા વેરિયન્ટના દર્દીઓની હાલ સ્થિર હાલત જોવા મળી છે. JN1 વેરિયન્ટ XBB1 વેરિયન્ટ જેવો હોવાનું તબીબોનો મત. દેશમાં કોરોનાના નવા વેરિયન્ટ JN1ના કેસોમાં સતત વધારો થતાં સરકાર એક્શન મોડમાં આવી. નવા વેરિયન્ટને સામે સીરમ ઇન્સ્ટિટ્યૂટ વિકસાવશે રસી. રસી બનાવવા લાયસન્સ મેળવવા કરી અરજી. દેશમાં કોરોનાના કેસોમાં મોટો વધારો થયો. 24 કલાકમાં કોરોનાના 423 નવા કેસ નોંધાયા. એક્ટિવ કેસની સંખ્યા 3000ને પાર થઈ. એક્ટિવ કેસ વધી 3420 થયા. ગઈકાલે કોરોનાના દેશમાં 328 કેસ નોંધાયા હતા. કોરોનાના કેસોમાં વધારો થતાં કેરળમાં 24 કલાકમાં નવા 266 કેસ નોંધાયા. તો કોરોનાથી 2 લોકોના મોત પણ થયા. કર્ણાટકમાં કોરોનાના 70 કેસ, 1નું મોત. મહારાષ્ટ્રમાં 15, તમિલનાડુમાં 13, તેલંગાણામાં 8, રાજસ્થાનમાં 5 કેસ, 1નું થયું મોત. તો રાજ્યમાં અમદાવાદમાં કોરોનાના 5 પોઝિટિવ કેસ નોંધાયા. નવરંગપુરા, થલતેજ, ગોતા અને મણિનગરમાં 1 કેસ, 3 પુરુષ 1 મહિલાનું કોરોના પોઝિટિવ. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસ 22 થયા. તો સમગ્ર વિશ્વમાં હાહાકાર મચાવનાર કોરોનાએ ફરી માથું ઉચક્યું. વિશ્વભરમાં છેલ્લા 1 મહિનામાં કોરોનાના 8.5 લાખ નવા કેસ નોંધાયા. WHOએ જણાવ્યું છે કે છેલ્લા 4 અઠવાડિયામાં કોરોનાના 52% કેસ વધ્યા. વધતા કોરોનાના કેસને લઈ WHOએ લોકોને સાવચેત રહેવા તેમજ વેક્સિન લેવા, માસ્ક પહેરવા અને સુરક્ષિત અંતર જાળવાય તેવા નિયમોનું પાલન કરવાની સલાહ આપી. બીજી તરફ WHOએ કોરોના સંક્રમિત વ્યક્તિના સંપર્કમાં આવવા પર ટેસ્ટ કરાવવાની પણ સલાહ આપી. નવસારીમાં આરોગ્ય વિભાગની મોક ડ્રીલ યોજાઈ. કોરોનાના નવા વેરિયન્ટ સામે તકેદારી રાખવા અપીલ. જિલ્લામાં 394 આરોગ્ય કેન્દ્ર ઉપર મોક ડ્રીલનું આયોજન. કોરોના વેક્સિન સહિત તમામ સાધનોની કરી ચકાસણી. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ તેજ. અયોધ્યામાં યોજાયો ભવ્ય લેઝર શો. લેઝર શો દ્વારા શ્રી રામનું આખું જીવન પ્રદર્શિત કરાયું. જન્મથી લઈ રાવણ વધ સુધીની અપાઈ ઝાંખી.
अयोध्या राम मंदिर प्राण प्रतिष्ठा ने लई तड़ामार तैयारी। श्री राम जन्मभूमि तीर्थ क्षेत्र सेक्रेटरी चंपत राय नु निवेदन, मात्र मंदिर ज नहीं भारत ना सम्मान नी मूर्ति प्रतिष्ठा। अयोध्या में राम मंदिर की प्राण प्रतिष्ठा मुद्दे चंपतराय कहूं कि 22 जान्युआरी महत्व 15 ऑगस्ट जेटलू है, तेमज कारगिल लड़ाई जेटलू पण 22 जान्युआरी महत्व है। सुप्रीम कोर्टे वर्तमान वर्ष में 52,191 केसों निकाल कर्यो छे। 2022 में 39,800 केसों चुकादो आपी शक्यो, गत वर्ष करता 12,391 केस वधारे। ज्यारे इंटीग्रेटेड केस अने मैनेजमेंट सिस्टम ना जणाव्या अनुसार आ वर्षे दाखल थयेला केसों की संख्या 49,191 छे। भारतीय कुश्ती संघ महासंघना ओलंपिक महिला पहलवान साक्षी मलिके ब्रिजभूषणना प्रभुत्वना विरुद्ध में कुश्तीमांथी निवृत्ति जाहिर करता रमत जगत ने वधु एक पटको पड्यो। पहलवान बजरंग पुनियाए तेमनो पद्मश्री एवोर्ड सरकार ने परत करवानी करी जाहेरात।